નમસ્તે બાળકો, શ્રી યુનિવર્સલ સ્કૂલ દ્વારા આયોજિત ઓનલાઈન લેક્ચરમાં હું આપનું ફરીથી સ્વાગત કરું છું. બાળકો, આપણો વિષય અંગ્રેજી ધોરણ 2 અને લેક્ચર નંબર 15. આપણે ગયા લેક્ચરમાં સાઉન્ડ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ, તો તેમાં કેનો અભ્યાસ કરેલો હતો, કયા કયા સ્પેલિંગ કરેલા હતા, મેં તમને તેમાં 5 પ્રાણીઓ, તેના સ્પેલિંગ અને તે પ્રાણીઓના અવાજ, સ્પેલિંગ, તેનો ઉચ્ચાર, અર્થ કરાવેલા હતા. તો તે ફરીથી હું તમને એકવાર રિવિઝન કરાવું છું. તો આપણે તેમાં 5 પ્રાણીઓ લીધા હતા. તે સૌપ્રથમ કાવ, COW, કાવ. કાવ એટલે ગાય. તો તેનો અવાજ શું હતો? મૂ, MOO, મૂ એટલે ભાંભરવું. ત્યારબાદ શીપ અને ગોટ, તો તે બંનેનો અવાજ સરખો જ હતો ઇંગ્લિશના સ્પેલિંગમાં, અર્થ ઉચ્ચારમાં, બરાબર છે. શીપ એટલે ઘેટું અને ગોટ એટલે બકરી. તો તે બેનો અવાજ શું હતો? બ્લીટ, BLEAT, બ્લીટ એટલે બે બે કરવું, બરાબર છે. ત્યારબાદ એલિફન્ટ, ELEPHANT, એલિફન્ટ એટલે હાથી. તો તેનો અવાજ શું હતો? કોણ કહેશે? તેનો અવાજ હતો ટ્રમ્પેટ, TRUMPT, ટ્રમ્પેટ. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ, બરાબર. ત્યારબાદ લાયન, LION, લાયન એટલે સિંહ, અને તેનો અવાજ થાય રોઅર. શું થાય? રોઅર, ROAR, રોઅર એટલે ગર્જના કરવી, બરાબર છે. તો આજે આપણે ગયા લેક્ચરમાં 5 પ્રાણીઓના સ્પેલિંગ અને તેના અવાજ વિશે અભ્યાસ કરેલો હતો. હવે હું ત્યારબાદના પ્રાણીઓના સ્પેલિંગ તમને કરાવું છું અને સાથે સાથે તેના અવાજના સ્પેલિંગ, અર્થ, ઉચ્ચાર બધું કરાવું છું, બરાબર છે. તો તમે અહીંયા નામ જોવું છો, સાઉન્ડ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ, બરાબર. અને આપણું આ લેસન નંબર કયું છે? લેસન નંબર 6, બરાબર છે. તો ચાલો હું તમને અહીંયા સ્પેલિંગ નંબર 6 થી સ્ટાર્ટ કરાવું છું, બરાબર છે. તો આપણે હવે કયો સ્પેલિંગ કરવાનો છે, કયા પ્રાણી વિશે કરવાનો છે અભ્યાસ, તો તે છે, હું અહીંયા ઉચ્ચાર લખું છું, બરાબર. હવે તો તમને ખ્યાલ પડી ગયો જ હશે. ડોગ, ડોગ એટલે શું થાય? કૂતરો. શું થાય? કૂતરો. અને ડોગનો સ્પેલિંગ આપણે પ્રાણીઓ, એનિમલ્સના સ્પેલિંગ કરેલા હતા, પાલતુ પ્રાણીઓ, બરાબર છે, પેટ એનિમલ. તેમાં ડોગનો સ્પેલિંગ મેં તમને કરાવેલો જ હતો. તો તેનો સ્પેલિંગ શું થાય? DOG. શું થશે? DOG, ડોગ. ડોગ એટલે કૂતરો. ફરીથી કરાવું છું, ભૂલી ગયા હોય તો. DOG, ડોગ. ડોગ એટલે કૂતરો, બરાબર છે. તો હવે આપણને ગુજરાતીમાં તો ખબર જ છે કે કૂતરાનો અવાજ કેવો હોય છે, એટલે કે એ કઈ રીતે બોલે છે, બરાબર છે. કૂતરો છે તે આપણે કેમ માણસો બોલતા હોય તો તેનો અવાજ છે, પણ તેના અવાજને આપણે શું કહીને ઓળખીએ છીએ? તો તેના અવાજને આપણે કૂતરો શું કહીએ? કૂતરો ભસે છે એમ કહીએ છીએ ને, એટલે કે ભસે છે, ભસવું, બરાબર. તો ઇંગ્લિશમાં તેને શું કહેવાય? ઇંગ્લિશમાં તેને કહેવાય, જો હું અહીંયા સૌથી પહેલાં ઉચ્ચાર લખીને બતાવું છું તમને. શું લખ્યું છે મેં? બાર્ક. શું? બાર્ક. તો બાર્ક એટલે ગુજરાતીમાં શું થાય? શું લખ્યું છે? ભસવું. શું થાય? ભસવું, બરાબર. તો હવે હું તમને સ્પેલિંગ કરાવું છું, બાર્કનો સ્પેલિંગ. BARK, BARK, બાર્ક. બાર્ક એટલે ભસવું, બરાબર. ફરીથી રિપીટ કરીએ. DOG, ડોગ એટલે કૂતરો. BARK, બાર્ક. બાર્ક એટલે ભસવું, બરાબર છે. અને આ બધા સ્પેલિંગ અત્યારે તમે મારી સાથે સાથે તમારી નોટબુકમાં લખતા જાજો, બરાબર છે. ફરીથી બાર્કનો સ્પેલિંગ કરાવું છું. કૂતરાનો અવાજ ઇંગ્લિશમાં તેને શું કહેવાય?
BARK, બાર્ક, બાર્ક એટલે ભસવું, બરાબર છે. હવે ત્યારબાદનો નવો સ્પેલિંગ, તો તે પ્રાણી પણ એવું છે, આપણે જે પ્રાણીઓના સ્પેલિંગ કરેલા હતા તેમાં તેનો પણ અભ્યાસ કરેલો હતો, તેના સ્પેલિંગ કરેલા હતા, તેનો ફોટો મેં તમને બતાવ્યો હતો, બરાબર છે. અને એ પ્રાણી એવું છે કે આપણા ઘરે આવી અને શું કરે છે ખબર છે? દૂધ પી જાય છે, ઘી ચાટી જાય છે, બરાબર. એનું એક ગીત તમને સંભળાવું, જોજો. મેં એક બિલાડી પાડી છે, તે રંગે બહુ રૂપાળી છે. હવે તમને ખબર પડી ગઈ ને કયું પ્રાણી છે? બિલાડી. તો બિલાડીને આપણે શું કહીએ? બિલાડીને કહીએ છીએ કેટ. શું કહીએ છીએ? કેટ ઇંગ્લિશમાં, બરાબર છે. તો અહીંયા લખવાનું, અહીંયા બિલાડી. કેટ એટલે શું થાય? બિલાડી. હવે કેટનો સ્પેલિંગ આ તમે પહેલા ધોરણમાં પણ અભ્યાસ કરી જ ગયા હશો અને તમને આવડતો જ હશે. CAT, કેટ. શું છે? CAT, કેટ. કેટ એટલે બિલાડી, બરાબર છે. ફરીથી રિપીટ કરીએ, CAT, કેટ. કેટ એટલે બિલાડી. તો હવે આ કૂતરાના અવાજને ઇંગ્લિશમાં બાર્ક કહેવાય, બરાબર છે. આપણે એમ કહીએ કૂતરો ભસે છે ગુજરાતીમાં, બરાબર. તો તે જ રીતે બિલાડી એટલે કે કેટના અવાજને ઇંગ્લિશમાં શું કહેવાય? કોને આવડે છે? કોઈને ખબર જ ના હોય, કારણ કે મેડમે હજી સ્પેલિંગ જ નથી કરાવ્યો, બરાબર છે. તો હું તમને તેનો ઉચ્ચાર લખીને બતાવું છું. જો ઉચ્ચાર કઈ રીતે થાય છે. મ્યુ. કઈ રીતે થાય છે? મ્યુ, બરાબર છે. હવે તો તેને ગુજરાતીમાં શું કહેવાય? આપણે શું કહીએ? બિલાડી કેમ બોલે? મ્યાઉ મ્યાઉ એમ બોલે ને. તો આ રીતે. મિયાઉ મિયાઉ કરવું, બરાબર છે. મ્યુ એટલે મિયાઉ મિયાઉ કરવું, બરાબર. તો હવે તેનો સ્પેલિંગ લખવાનો છે. તેનો સ્પેલિંગ શું થાય? તેનો સ્પેલિંગ થાય છે MEW. શું થાય? MEW. મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું, બરાબર. ફરીથી આપણે સ્પેલિંગ રિપીટ કરીએ, CAT, કેટ. કેટ એટલે બિલાડી. ત્યારબાદ તેનો અવાજ MEW, મ્યુ. મ્યુ એટલે મિયાઉ મિયાઉ કરવું, બરાબર છે. બાળકો, આપણે અત્યારે બે પ્રાણીઓના સ્પેલિંગના અવાજ અને તેના સ્પેલિંગ કરેલા, બરાબર. તો હવે નેક્સ્ટ તે પછીના પ્રાણી. તો હવે જે પ્રાણીનું હું તમને કરાવું છું ને સ્પેલિંગ અને તેનો અવાજ, તે પ્રાણી કેવું છે ખબર છે? આપણે કરાયેલા ને વાઇલ્ડ એનિમલને, પાલતુ પ્રાણીઓ, તેમાં પણ એ સ્પેલિંગ આવી ગયું છે, બરાબર. અને એ પ્રાણી એવું છે કે તે છે ને ખૂબ જ ગંદુ ગંદુ હોય છે, બરાબર છે. અને તેને શું ગમે સૌથી વધારે? એને સૌથી વધારે કાદવ હોય ને, કીચડ, બરાબર. આપણે કેમ ગારો કહીએ, માટીનો પાણીનો થઈ જાય, બરાબર. તે ખૂબ જ ગમે છે અને તે હંમેશા એમાં જ આળોટતું હોય છે અને ગંદુ પણ હોય છે. તો તમને હવે ખબર પડી જ ગઈ છે કયું પ્રાણી છે, ખ્યાલ આવી ગયો ને. તો હવે જે હું સ્પેલિંગ કરાવું છું ને તે પ્રાણી છે પીગ. કયું છે? પીગ, બરાબર. તો તેનો ઉચ્ચાર આ રીતે લખવાનો, પીગ. પીગ એટલે શું થાય ગુજરાતીમાં? આવડે છે કોઈને? તમને ખ્યાલ હોય તો આનું એક કાર્ટૂન પણ આવે છે, ખબર છે કયું છે? પેપા પીગ કરીને. તમે કોઈ જોતા હો તો. કાર્ટૂન તો અત્યારે જોતા જ હશો, ઘરે છો બધા એટલે, બરાબર છે. તો તમને ખ્યાલ હોય તો તેનું એક આવે છે પેપા પીગ કરીને. જેમ ટોમ એન્ડ જેરી આવે છે ને, બિલાડીનું ને ઉંદરનું, માઉસનું, રેટનું, એ રીતે આનું પણ આવે છે પેપા પીગ, બરાબર છે. તમને કોઈને ગમતું હોય તો. તો પીગ એટલે શું થાય? તો પીગ એટલે થાય ભૂંડ. શું થાય? ભૂંડ. હવે તેનું સ્પેલિંગ કરાવું છું. પીગનો સ્પેલિંગ ખૂબ જ સરળ છે અને સાવ નાનો છે, તમને યાદ પણ રહી જાય તેવો છે. પીગનો સ્પેલિંગ શું થાય? PIG. PIG, પીગ. પીગ એટલે ભૂંડ. પીગ છે ને બાળકો, તે
બે રંગના જોવા મળે છે, એક કાળા કલરના અને સેજ નહીં એવા આછા ગુલાબી રંગના જોવા મળે છે. પરંતુ આપણે અહીંયા ભારતમાં તમને છે ને વધારે પડતા તો કાળા કલરના ભૂંડ જ જોવા મળશે, કે જે ક્યાં હોય શહેરી વિસ્તારમાં હોય. ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ ઓછા જોવા મળે, પરંતુ શહેરી વિસ્તારમાં ખૂબ જ વધારે હોય છે. તેનો ખોરાક શું હોય છે? તેનો ખોરાક હોય છે અને તે શાકાહારી પણ હોય છે તેનો. અને હા, જંગલી ભૂંડ એટલે કે વાઇલ્ડ પીગ, બરાબર છે, તેને તમે જોયા છે તો વાઇલ્ડ પીગ હોય ને, જંગલી ભૂંડ હોય છે, તેના દાંત ખૂબ મોટા હોય છે અને તે માંસાહારી પણ હોય છે. તમે ક્યારેય કોઈ પિક્ચર જોતા હોય, કોઈ કાર્ટૂન જોતા હોય તેમાં જોયું હોય તો. પરંતુ આપણે જે શહેરી વિસ્તારમાં ભૂંડ જોવા મળે છે ને, તે તો શાકાહારી જ હોય છે. અને તે હંમેશા શું એનો ખોરાકમાં શું લેતા હોય છે કે આપણે કોઈ વધેલો એઠવાડ હોય ને તે બધું લેતા હોય છે, બરાબર છે. તો પીગ છે મેં તમને કીધું એ બે રંગમાં જોવા મળે છે અને આપણને શહેરી વિસ્તારમાં અથવા ગ્રામ્ય વિસ્તારમાં પણ જોવા મળે છે. અને જંગલી ભૂંડ પણ હોય છે. તે જંગલી પીગ હોય છે, તેના દાંત લાંબા હોય છે અને તે માંસાહારી પણ હોય છે, બરાબર છે. તો પીગનો સ્પેલિંગ ફરીથી કરીએ, PIG, પીગ. પીગ એટલે ભૂંડ, બરાબર. હવે તેનો અવાજ, તો તેનો અવાજ કેવો છે? પીગ છે તે પણ આપણને બહુ ઓછું ગમે છે પ્રાણી, બરાબર છે. અને તેનો અવાજ પણ એવો જ છે જે આપણને કોઈ માણસોને ગમતું હોય, નહીંતર વધારે કોઈને ગમતું જ હોય જ નહીં. એમાંય બાળકો છે, બાળકોને તો તમને તો ગમે જ નહીં, બરાબર છે. તેનો અવાજ પણ એવો જ છે, તેનો અવાજ પણ આપણને સાંભળવો ન ગમે. જેમ કાગડાનો અવાજ સાંભળવો ન ગમે ને, તેમાં પીગનો અવાજ પણ સાંભળવો ન ગમે. તેના અવાજને ઇંગ્લિશમાં શું કહેવાય? તેના અવાજને ઇંગ્લિશમાં કહેવાય ગ્રન્ટ. શું કહેવાય? ગ્રન્ટ, GRUNT. અને તેનો અર્થ શું થાય? તેનો અર્થ થાય છે ડરકવું. એટલે શું થાય? ડરકવું, બરાબર. આપણે કેમ કહીએ કૂતરો ભસે છે, બિલાડી મ્યાઉ મ્યાઉ કરે છે, ગાય ભાંભરે છે, બરાબર. તો તે જ રીતે આ પીગના અવાજને શું કહેવાય? ડરકવું. શું કહેવાય? ડરકવું, બરાબર. તો હું તમને અહીંયા સ્પેલિંગ કરાવું છું. તો સૌ પ્રથમ પહેલાં આપણે અહીંયા ઊંચા લખીએ, ગ્રન્ટ. જો આ રીતે લખવાનું, ગ્રન્ટ, બરાબર, ગ્રન્ટ. હવે તેને શું કહેવાય ગુજરાતીમાં? ગુજરાતીમાં તેને કહેવાય ડરકવું. શું કહેવાય? ડરકવું. હવે તેનો સ્પેલિંગ, તો તેનો સ્પેલિંગ શું થાય? તેનો સ્પેલિંગ થાય છે GRUNT. સોરી, આ રીતે શું થાય છે? GRUNT, ગ્રન્ટ. ગ્રન્ટ એટલે ડરકવું. જો આ તમને છે ને લખતા, હવે તમે બીજા ધોરણમાં છો એટલે આવા શબ્દ હોય તે તમને લખતા આવડવા જ જોઈએ, કારણ કે ગુજરાતીના મેડમ છે તે તમને આવા શબ્દો પણ કરાવતા જ હશે, બરાબર છે. અને આપણે લખવાના પણ આવે છે, જેમ કે ક્ષવાળા શબ્દો, જ્ઞવાળા શબ્દો, બરાબર, ત્રવાળા શબ્દો. અને પછી અલગ અલગ આવે, રેફવાળા હોય છે, તેમાં અક્ષરની ઉપર અહીંયા રેફ હોય છે. પછી આને કેવા કહેવાય? ફાડિયા કહેવાય, બરાબર છે. પછી જોડિયા શબ્દો, બરાબર. એટલે આ પણ તમને લખતા આને કેવા કહેવાય? ફાડિયા. ક્યાં રનો ઉચ્ચાર થાય છે પણ આપણને રને લખવાનો ન હોય, આ રીતે અક્ષર ફાડિયો કરવાનો હોય, બરાબર છે. તો ફરીથી આપણે રિપીટ કરીએ, PIG, પીગ. પીગ એટલે ભૂંડ. ત્યારબાદ GRUNT, ગ્રન્ટ. ગ્રન્ટ એટલે ડરકવું. જો આ ફરીથી કરાવું છું, તમારે થોડીક મહેનત કરવી જોઈશે, બરાબર, સ્પેલિંગ કરવા માટે. પરંતુ જો તમે સ્પેલિંગ નહીં કરો તો તમને જોડકામાં ખબર પડશે નહીં કે કયા પ્રાણીનો કયો અવાજ છે. એટલે તમારે સ્પેલિંગ અર્થ ઉચ્ચાર પણ કરવા જ પડશે. એટલે મારી સાથે સાથે બોલતા પણ જાજો. GRUNT, ગ્રન્ટ. ગ્રન્ટ એટલે ડરકવું, બરાબર છે. અને બાળકો, આ ગ્રન્ટ અને ટ્રમ્પેટ એટલે કે હાથીનો અવાજમાં તમારે થોડુંક કદાચ ભૂલ થઈ જશે. GRUNT અને હાથીનો અવાજ ટ્રમ્પેટ, બરાબર. તેના સ્પેલિંગમાં તમને ક્યારેક ભૂલાઈ જશે કે આ હાથીનો અવાજ છે કે ભૂંડનો અવાજ. તેના માટે તમારે સ્પેલિંગ લખીને પાકા કરવાના, બરાબર છે. ત્યારબાદ નવો સ્પેલિંગ. તો હવે કયું પ્રાણી છે? હવે જે પ્રાણી છે ને એ પ્રાણી પણ એવું છે કે જે આપણને ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં જોવા મળે છે, બરાબર છે. તે પ્રાણી છે તે બે રંગનું હોય છે, એક સફેદ રંગનું હોય છે અને કાળા એવા ભૂખરા રંગનું પણ આપણને જોવા મળે છે. તો તેની એક વાર્તા પણ હું તમને કહું.
કહું તો તેની વાર્તા છે ને શિયાળ સાથે સંકળાયેલી છે, બરાબર. શિયાળને તે વાર્તાનું નામ છે ચતુર શિયાળ, બરાબર છે. તેમાં શિયાળ અને ગધેડો, તો કયું પ્રાણી હશે? ગધેડો. તેની વાર્તા છે ખબર છે. અને ગધેડો છે તેને ગાવાનું મન થાય છે, તો તે વાડીમાં છે અને વાડીના માલિક સૂતા હોય છે ત્યાં છે અને પોતે ગીત ગાવા માંડે છે. હવે તમને ખબર જ છે ગધેડાનો અવાજ કેવો હોય છે, કોઈને ગમે ન ગમે. તો વાડીના માલિક હોય છે, ખેતરના માલિક હોય છે, તે જાગી જાય છે અને શિયાળ ચતુર હોય છે એટલે શિયાળ શું કરે છે, ત્યાંથી નાસી જાય છે, ભાગી જાય છે અને ગધેડાને છે તે ખેતરના માલિક મારે છે. તો આપણે હવે કયા પ્રાણીનું સ્પેલિંગ કરવાનો છે? ડોંકી. ગધેડાને શું કહેવાય? ડોંકી. તો આ રીતે આપણે તેનો ઉચ્ચાર લખશું. ડોંકી. ડોંકી એટલે શું થાય ગુજરાતીમાં? ગધેડો. બરાબર. હવે આપણે તેનો સ્પેલિંગ કરીએ ડોંકીનો. તો છે તો તેનો સ્પેલિંગ ખૂબ જ સરળ છે. મેં તમને સ્પેલિંગ કરાવેલો જ છે, આપણે પ્રાણીઓના સ્પેલિંગ કરેલા ને. અને આનો સ્પેલિંગ થોડો કોને મળતો આવે છે? મંકી ને. મંકી એટલે વાંદરો. બેનો સ્પેલિંગ સરખો જ થાય છે, પરંતુ બેના પ્રથમ ઇંગ્લિશ અક્ષરમાં જ તફાવત છે, બરાબર છે. DONKEY. જો વાયને આ રીતે કરવાનું, નીચેની લીટીમાં અડાડવાનું, બરાબર છે. GY. અમુક 5 અક્ષર એવા છે કે જે નીચેની લીટીને અડાડવાના હોય છે, તેમાં એમાંય તમે ભૂલ કરો છો. કયા મેં તમને કીધું હતું? PQGY, બરાબર છે. તો આપણે ડોંકીનો સ્પેલિંગ કરીએ. ડોંકી એટલે ગધેડો. તેનો સ્પેલિંગ છે DONKEY. ડોંકી એટલે ગધેડો. અને મેં તમને કીધું હતું મંકીનો સ્પેલિંગ પણ આવે. તો મંકીમાં અહીંયા શું આવે? માત્ર એમ આવે, એટલો જ તફાવત. MONKEY. મંકી એટલે વાંદરો. અને ડોંકીનો પણ ખૂબ સરળ છે, એક સ્પેલિંગ કર્યું એટલે તમને બીજો સ્પેલિંગ આવડી જ જાય, બરાબર છે. DONKEY. ડોંકી. ડોંકી એટલે ગધેડો, બરાબર છે. હવે તેનો અવાજ. તો ગધેડાના અવાજને ગુજરાતીમાં શું કહેવાય? તો તમને ખબર જ હશે, બરાબર. ગધેડો શું બોલે, એને શું કહેવાય? કહો છીએ, કોને આવડે છે? એટલે આપણે તો એમ બોલીએ, ગધેડો કેમ કરે? હોંચી હોંચી. પણ એવું ન હોય, તેના અવાજને એવું કહેવાય નહીં. તેને શું કહેવાય? ભૂંકવું કહેવાય. શું કહેવાય? ભૂંકવું. તો ઇંગ્લિશમાં તેને શું કહીશું? ઇંગ્લિશમાં તેને આપણે કહીશું બ્રે. શું કહીશું? બ્રે. તો તમને એમ થશે કે માત્ર એક જ અક્ષરમાં તેનો ઇંગ્લિશ અવાજ છે, તો આપણે બ્રેનો સ્પેલિંગ અહીંયા લખવાનો છે અને અહીંયા ઉચ્ચાર લખવાનો છે. તો તેનો અર્થ શું થશે? તેનો અર્થ થાય છે ભૂંકવું. શું થાય છે? ભૂંકવું. સોરી. આ તેનો અર્થ છે ગુજરાતીમાં, બરાબર છે. ભૂંકવું. અને ઇંગ્લિશમાં બ્રે. તો બ્રેનો સ્પેલિંગ શું થાય? BRAY. બ્રે. શું થાય? BRAY. બ્રે. બ્રે એટલે ભૂંકવું. ફરીથી રિપીટ કરીએ. BRAY. બ્રે એટલે ભૂંકવું, બરાબર છે. ફરીથી આપણે બધા સ્પેલિંગ રિપીટ કરીએ છીએ. PIG. પીગ. પીગ એટલે ભૂંડ, તેનો અવાજ. GRUNT. ગ્રંટ. ગ્રંટ એટલે ડરકવું. ત્યારબાદ નેક્સ્ટ DONKEY. ડોંકી. ડોંકી એટલે ગધેડો. અને ત્યારબાદ BRAY. બ્રે. બ્રે એટલે ભૂંકવું, બરાબર છે. બાળકો, આપણે સ્પેલિંગ કરેલા પ્રાણીઓ અને તેના અવાજ, બરાબર છે. 2 સ્પેલિંગ કરેલા હમણાં. હવે 10 નંબરનો સ્પેલિંગ. તો હવે કયું પ્રાણી છે? જે પાલતુ પ્રાણી જ છે તેનું સ્પેલિંગ આપણે કરવાનું છે. તો એ પાલતુ પ્રાણી છે તે કેવું છે ખબર છે? તેની દોડવાની ગતિ ખૂબ જ તેજ છે. જો હું તમને કહું છું તેના પરથી તમારે કહેવાનું છે કે કયા પ્રાણીનો સ્પેલિંગ હું તમને કરાવું છું. અને આ બધું હું તમને અત્યારે જે સમજાવું છું ને, તે આપણે જે પ્રાણીઓના કરેલા ને એનિમલના સ્પેલિંગ, પાલતુ પ્રાણી, જંગલી પ્રાણી, બરાબર, વાઇલ્ડ અને પેટ એનિમલ્સ, ત્યારે જ મેં તમને કરાવેલું હતું અને બધું સમજૂતી પણ આપેલી હતી, ફોટા પણ બતાવેલા હતા. તો આ પ્રાણી છે જે હવે નેક્સ્ટ, તો તેના વિશે હું તમને માહિતી આપું તો તે પ્રાણી છે તેની દોડવાની ગતિ ખૂબ જ તેજ છે. અને હા, એ પ્રાણીને ચણા ખૂબ જ ભાવે છે અને
તેના પગમાં નાળ લગાવેલી હોય છે. એ નાળ હોય છે તે આપણા મમ્મી અને આપણા સગાવાલા છે તે આપણા ઘરના ઉંમરે પણ લગાવે છે તેનું પૂજન કરીને. ખબર છે, મેં આ વાત પણ તમને કરેલી હતી. ત્યારબાદ તેના વિશે થોડીક માહિતી આપું તો તે આપણને 3 રંગમાં જોવા મળે છે. કેમાં? સફેદ, પછી કાળા અને રતાશ, એટલે કે વ્હાઇટ કલર, બ્લેક કલર અને રેડ કલરમાં. બરાબર છે. અને તે પ્રાણી ઉપર બેસી અને સવારી કરવામાં આવે છે અને તેની ગાડી પણ હોય છે. તેની ગાડીમાં બેસીને પણ સવારી કરવામાં આવે છે. જો તમે અહીંયા રાજકોટમાં જ આપણે રેસકોર્સ ગયા હોય તો ત્યાં એ પ્રાણીની ગાડી જોવા મળે છે. હવે તો બધાને સમજાઈ ગયું ને હું કયા પ્રાણીની વાત કરું છું. કેની વાત કરું છું? હોર્સની. કેની વાત કરું? હોર્સ એટલે કે ઘોડો. તો તમે બેઠા છો ક્યારે હોર્સ કાર્ટમાં કે નથી બેઠા? હોર્સ કાર્ટ એટલે શું થાય? ઘોડાગાડી. શું થાય? ઘોડાગાડી. બરાબર. તો આપણે અહીંયા હવે જે પ્રાણીનું સ્પેલિંગ છે તે કયું છે? હોર્સ. હોર્સને શું કહેવાય? ઘોડો. બરાબર છે. તો આપણે તેનું સ્પેલિંગ કરીએ. હું તમને સૌથી પહેલાં તેનો ઉચ્ચાર લખાવું છું. તો ઉચ્ચારમાં તેને શું કહેવાય? હોર્સ. શું કહેશું? હોર્સ. મેં તમને કીધું હતું ને, તમને ગુજરાતીમાં મેડમ કરાવતા હશે રેફવાળા અને ફાડિયા શબ્દ. તો જો આને રેફ કહેવાય. હોર્સ. રનો ઉપયોગ બોલવામાં થાય છે પણ તેનો લખવામાં ઉપયોગ ક્યાં કરવાનો? અહીંયા રેફ તરીકે. આને રેફવાળા શબ્દ કહેવાય. બરાબર છે. ગુજરાતીમાં સાથે સાથે હું તમને કહેતી પણ જાઉં છું ગુજરાતી. હોર્સ. હોર્સ એટલે શું થાય? ઘોડો. શું થાય? ઘોડો. હવે આપણે હોર્સનો સ્પેલિંગ કરવાનો છે. તો હોર્સનો સ્પેલિંગ શું થાય? HORSE. હોર્સ. હોર્સ એટલે ઘોડો. ફરીથી રિપીટ કરીએ. HORSE. હોર્સ. હોર્સ એટલે ઘોડો. તો મેં તમને પ્રાણીઓના સ્પેલિંગ કરાવેલા. તો તેમાં કરાયો ડોંકી. ડોંકીના અવાજને કહેવાય છે બ્રે. બરાબર છે. એટલે કે ભૂંકવું. ત્યારબાદ પીક. પીકના અવાજને કહેવાય છે ગ્રન્ટ. ગ્રન્ટ એટલે ડરકવું. ત્યારબાદ આપણે કયા સ્પેલિંગ કરેલા હતા આગળ? ડોગ. ડોગ એટલે કૂતરો. તો તેનો અવાજ હતો બાર્ક. બાર્ક એટલે ભસવું. ત્યારબાદ કેટ. કેટનો અવાજ મ્યુ. મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું. તો હવે ઘોડાનો અવાજ શું હશે? તો આપણને ગુજરાતીમાં તો ખબર જ છે. ઘોડો અવાજ કરે તેને આપણે શું કહીએ? ઘોડો હણહણે છે એમ બોલીએ છીએ ને. તો ગુજરાતીમાં તો આપણને ખબર પડી ગઈ કે હણહણે છે. તો હવે તેને ઇંગ્લિશમાં શું કહેવાય? તો હું સૌથી પહેલાં તમને તેનો ઉચ્ચાર લખીને બતાવું છું. તો તેને ઇંગ્લિશમાં કહેવાય છે નેઈ. શું કહેવાય? નેઈ. જો અહીંયા ઇંગ્લિશ છે, આ તમારે ગુજરાતીમાં નાઈ નથી. નાઈ એટલે વાળંદ થઈ જાય હો. હિન્દીમાં નાઈ કયો એટલે. પણ અહીંયા શું છે? નેઈ. નેઈ એટલે શું થાય? હણહણવું. શું થાય? હણહણવું. જો આ રીતે લખવાનું. હણવું. બરાબર. બોલવાનું એક સાથે. હણહણવું. શું? ને એટલે હણહણવું. તો બાળકો જે રીતે તેનો ઉચ્ચાર છે ને તો તેનો સ્પેલિંગ હવે હું તમને લખાવું છું પણ તમને ઉચ્ચાર કરતાં તેનો સ્પેલિંગ થોડોક અલગ જ લાગશે. બરાબર છે. તો તેનો શું થાય? NE. ત્યારબાદ શું આવે? NEIGHT. જો તમને સ્પેલિંગ અલગ જ લાગશે ઉચ્ચાર છે તેના કરતાં. NEIGHT. નેઈ એટલે હણહણવું. બરાબર. ફરીથી કરીએ. HORSE. હોર્સ. હોર્સ એટલે ઘોડો. NEIGHT. નેઈ. નેઈ એટલે હણહણવું. બરાબર છે. આ સ્પેલિંગ ભૂલતા નહીં. હવે ચાલો હું તમને આપણે આજે જે 5 સ્પેલિંગ કરાવેલા છે મેં તમને તેની ફરીથી રિપીટ કરાવું છું. તો સૌથી પહેલાં આપણે કયો સ્પેલિંગ કરેલો હતો? ડોગ. બરાબર. ડોગ એટલે શું થાય? કૂતરો. તેના અવાજને ઇંગ્લિશમાં કહેવાય છે શું કહેવાય? બાર્ક. BR એ રીતે આવે. BARK. બાર્ક એટલે ભસવું. ત્યારબાદ CAT.
કેટ, કેટ એટલે બિલાડી, તેનો સ્પેલિંગ થાય છે મ્યુ, મ્યુ એટલે મિયાવ મિયાવ કરવું, MEW, બરાબર છે. ત્યારબાદ કરેલો ડોંકીનો, DONKEY, ડોંકી, ડોંકી એટલે ગધેડો, તેનો અવાજ છે બ્રે, બ્રે એટલે શું થાય, શું થાય મેં તમને કીધું તું ભૂંકવું, બરાબર છે. તેનો સ્પેલિંગ થાય BRAY, બરાબર. ત્યારબાદ કરેલો આપણે પીગનો, PIG, પીગ, પીગ એટલે ભૂંડ, તો તેનો અવાજ થાય છે ગ્રન્ટ, GRUNT, ગ્રન્ટ એટલે ડરકવું. અને ત્યારબાદ છેલ્લો સ્પેલિંગ કરેલો છે HORSE, હોર્સ, હોર્સ એટલે ઘોડો. અને NEIGHT, નેઈ, નેઈ એટલે હણહણવું. તો બાળકો આપણે અહીંયા સાઉન્ડ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ એટલે કે પ્રાણીઓ અને પક્ષીઓના અવાજો, તેના પ્રથમ લેક્ચરમાં 5 સ્પેલિંગ કરેલા, ત્યારબાદ આ લેક્ચરમાં 5 સ્પેલિંગ કરેલા, અને હજુ પણ સ્પેલિંગ બાકી છે કે જેમાં પ્રાણી અને પક્ષી હવે સાથે આવશે, બરાબર છે. તો એ હું તમને નેક્સ્ટ લેક્ચરમાં કરાવીશ. તમારે ઘરે આ બધા સ્પેલિંગનો અભ્યાસ કરવાનો છે અને લખીને સાથે સાથે પાકા પણ કરવાના છે. અસ્તુ.